વિડીયોમાં આપણે એક ઇમ્પોર્ટન્ટ ફંક્શન દેટ ઇઝ કોલ્ડ ઝીપ ફંક્શન એના વિશે આપણે જાણીશું કે ટપલમાં એનો ઉપયોગ કઈ રીતે કરી શકાય. અહીંયા આપણી પાસે એક સિમ્પલ પ્રોગ્રામ છે જેમાં એક ટપલ ક્રિએટ કરેલું છે. એમાં લખેલું છે ફ્રૂટ 1 થી ફ્રૂટ 7 અને સેકન્ડ ટપલ ઇટ ઇઝ કોલ્ડ બી. એમાં બધા ફ્રૂટ્સના નામ લખેલા છે. એમાં પણ 7 એલિમેન્ટ છે. બંનેની લેન્થ આપણે જોવી હોય તો જોઈ શકીએ. બંનેની લેન્થ 7 છે. ધેટ ઇઝ મેચિંગ ટુ ઈચ અધર. હવે જ્યારે આપણે ડેટાબેઝ રિલેટેડ કંઈક ટાસ્ક કરતા હોય ત્યારે આ ફર્સ્ટ એલિમેન્ટ અને આ ફર્સ્ટ એલિમેન્ટ એ બેનું પેર બનાવીને પેર્ડ ડેટા ક્રિએટ કરવો હોય તો એના માટે ઝીપ ફંક્શન અવેલેબલ છે. તો એના માટે આપણે શું ટાસ્ક કરવું પડે? તો લખવાનું ઝીપ a, b. ફક્ત આટલું લખવાથી એક ઝીપ ઓબ્જેક્ટ ફક્ત ક્રિએટ થશે. પણ જ્યારે આપણે આવું લખીએ ટપલ ટપલ પછી એની અંદર આપણે લખીએ ઝીપ a, b, તો આ રીતનું ફોર્મેટેડ વ્યવસ્થિત આઉટપુટ મળશે જેમાં પહેલા લિસ્ટનો પહેલો એલિમેન્ટ અને બીજા લિસ્ટનો પહેલો એલિમેન્ટ બંને ભેગા કરવામાં આવશે. ફ્રૂટ 1 અને એપલ એક નાનું ટપલ ક્રિએટ થશે. ઓકે, સોરી, અહીંયા આપણે બંને ટપલ જ છે, સો ઇગ્નોર લિસ્ટ. પહેલા ટપલ અને બીજા ટપલમાંથી એક એક એલિમેન્ટ લઈને એક નાનું ટપલ ક્રિએટ થાય છે અને સેમ વે સેકન્ડ એલિમેન્ટ લેવામાં આવે છે ફ્રૂટ 2 અને બનાના, એનું એક નાનું ટપલ ક્રિએટ થશે. એવી રીતે આખી એરે જેવી એરેન્જમેન્ટ બનશે કે જેમાં આ રીતે બે એલિમેન્ટ આપણી પાસે હોય. સપોઝ અહીંયા આપણે થર્ડ ટપલ પણ અહીંયા આપણી પાસે હોત સી નામનું. ઓકે, અને આપણે પ્રોગ્રામને રન કરીએ એની સાથે તો આપણને આ રીતે પણ ડેટા મળી શકે છે. ફક્ત બે ટપલને જોઈન કરવા માટે આ વસ્તુ છે એવું નથી, પણ ત્રીજા માટે પણ વર્ક કરી શકે છે. વધારે ટપલ અહીંયા એડ કરી શકાય છે ઝીપ ફંક્શન. તો આ રીતે મલ્ટિપલ રિલેટેડ એલિમેન્ટ્સ કમ્બાઈન કરીને તમને નવો આખો ડેટાનો સેટ કમ્બાઈન કરીને આપે છે ઝીપ ફંક્શન, કે જેના માટે તમારે એક નાનો પ્રોગ્રામ અને ફોર લૂપ યુઝ કરવી પડે. તો આપણું ઘણું બધું વર્ક ઝીપ ફંક્શન આપણને ઓછું કરીને આપે છે. ઓકે, આ જે ઝીપ ફંક્શન છે એ તમને આઉટપુટ તરીકે ટપલ આપે છે. એની બદલે તમે લિસ્ટ પણ લખી શકો છો. તમને આઉટપુટમાં એ લિસ્ટ આપશે. કે જસ્ટ ઇન કેસ તમારે રિક્વાયરમેન્ટ લિસ્ટની હોય તો